हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारू नाम है हिरल डांगर। स्वागत है मारी यूट्यूब चैनल कुकिंग विथ हीर में। आज आप बनावाना छे खूब ज गुणकारी तांजरियानी भाजी। तो ए पहला तमे जो मारी चैनल सब्सक्राइब ना करी हो तो मारी चैनल ने सब्सक्राइब करी लेजो। तो चलो आपणे बनावीए तांजरियानी भाजी। आ तांजरियो छे अने आने आपणे आवी रीते एक एक पान करीने भाजीने आपणे वीणी लेशुं। आ भाजीनी अंदर माटीनुं प्रमाण खूब ज वधु होय छे, એટલે આપણે આને સારી રીતે પાણીની અંદર ધોઈ લેશું, પણ મોટા વાસણની અંદર ધોશું કે જેથી કરીને માટી બધી નીકળી જાય અને સરસ રીતે આપણે આને ધોઈ લેશું। હવે આપણે ભાજીનો વઘાર કરીએ। એના માટે આ 2 થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે થોડીક એવી રાઈ એડ કરશું। अर्धी चमची थी पण ओછી આપણે રાઈ લીધેલી છે। હિંગ એડ કરશું 2 ચપટી જેટલી અને હવે આની અંદર આપણે લસણ એડ કરશું। લસણ મેં આની અંદર અડધા બાઉલ જેટલું એટલે કે અડધા વાટકા જેટલું લીધેલું છે। તાંજળિયાની ભાજીની અંદર લસણ હોય છે એ ખૂબ જ સરસ આનો ટેસ્ટ આવે છે અને તાંજળિયાની ભાજી ખાવામાં ખૂબ જ ગુણકારી હોય છે અને આ ભાજી વધારે ચોમાસામાં તમને મળી રહે છે અને ઇઝીલી મળે છે। બાકીની સિઝનમાં થોડીક મળવી મુશ્કેલ થાય છે। એટલે લસણને આપણે હવે બ્રાઉન કલરનું થાય ત્યાં લગી લસણને આપણે ચડવા દેશું અને પછી આપણે એની અંદર ભાજી એડ કરશું જે આપણે ધોઈને રાખી હતી। તાંજળિયાની ભાજીને ડિલિવરીવાળી જે મહિલા હોય છે એને તમે ખવડાવો એ ખૂબ જ ગુણકારી હોય છે। હવે આપણે આને સરસ રીતે હલાવીને થોડી વાર માટે ઢાંકીને રાખી દેશું એટલે કે 2 મિનિટ માટે। હવે આપણે જોઈ લેશું તાંજળિયાની ભાજીને આપણે આની અંદર નાખતા પહેલા કોઈ પણ પ્રકારનો મસાલો એડ નથી કરેલો। થોડીક ભાજી આપણી ચડી જાય પછી જ આની અંદર આપણે મસાલા બધા એડ કરશું। હળદર અડધી ચમચી અને મીઠું સ્વાદ અનુસાર એડ કરશું, પણ મીઠું આપણે થોડુંક જ નાખશું કારણ કે ભાજીની અંદર જે ખારવાળો ભાગ હોય છે એટલે મીઠું આપણે થોડું જ નાખશું। અને લસણવાળી ચટણી આપણે એડ કરશું। જો લસણવાળી ચટણી ન નાખવી હોય તો એની જગ્યાએ તમે જે આપણે લાલ મરચું પાવડર હોય છે એ પણ નાખી શકો છો। તાંજળિયાની ભાજીની અંદર ખૂબ જ પ્રોટીન હોય છે। હવે આપણે આને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું 2 મિનિટ માટે અને ફરીથી આપણે હવે આને જોઈ લેશું। જો તમને તાંજળિયાની ભાજી રોજે ભાવે તો તમે રોજે ખાઈ શકો છો। એ ખૂબ જ ગુણકારી હોય છે અને પ્રોટીનથી ભરપૂર હોય છે અને તાંજળિયાની ભાજી ખૂબ જ ઠંડી હોય છે કે જેથી કરીને તમને આંખોની બળતરા હોય એ પણ દૂર થઈ જાય છે અને આંખોનું તેજ પણ વધારે છે। થોડી વાર માટે આપણે આને આવી જ રીતે ચડવા દેશું કે જેથી કરીને આનું પાણી છે એ બધું બહાર નીકળી જાય એટલે કે સુકાઈ જાય, બળી જાય। હવે આની અંદર આપણે લીંબુનો રસ એડ કરશું। લીંબુની જગ્યાએ તમારે જો ખાંડ ટમેટું નાખવું હોય તો પણ તમે ટમેટું પણ નાખી શકો છો। ખાંડ અને લીંબુ આપણે બંને એડ કરશું કે જેથી કરીને ભાજીનો ખાટો મીઠો સ્વાદ આવે। તાંજળિયાની ભાજી છે શરીરની બધી જ ગરમી દૂર કરે છે અને જો ગરમીને લીધે લોહીનો વિકાર થયો હોય તો એ પણ તાંજળિયાની ભાજી મટાડે છે કારણ કે એટલી જ ગુણકારી અને પૌષ્ટિક છે। સરસ રીતે આપણે આને હલાવી લેશું અને હવે ભાજી આપણી રેડી થઈ ગઈ છે। તો આપણે આને એક પ્લેટની અંદર સર્વ કરીએ છીએ। આને તમે ખીચડી સાથે ખાઈ શકો છો, ખીચડી અને બાજરાના રોટલા સાથે। તો તમને એક જૂનો ઇતિહાસ કહી દઉં છું કે વિદુરજીના ઘરે શ્રી કૃષ્ણ ભગવાને તાંજળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાધો હતો। જો તમને આ ઇતિહાસની ખબર હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે। બાય બાય ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફ્રેન્ડ્સ।